ઓફ વડોદરા। ડભોઈ તાલુકાના ખેડૂતોને ખેતી માટે નર્મદા કેનાલો થકી સિંચાઈના પાણી પૂરું પાડવાની સરકારી યોજના માત્ર ચોપડા પર હોય તેમ ડભોઈ પંથકમાં છેલ્લા 18 વર્ષથી બનેલી ધારિયા કેનાલોનું સમારકામમાં નર્મદા નિગમની બેદરકારીને પગલે ખેડૂતોને ભોગ બનવું પડી રહ્યું છે। ડભોઈ પાસેથી પસાર થતી પોર માઇનોલ કેનાલમાંથી સાંઠોદ નવી વસાહત સહિત અન્ય ગામોના ખેડૂતો સુધી સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે બનાવાયેલ ધારિયા કેનાલમાં 18 વર્ષથી સમારકામના અભાવે તેમજ પાણી ન છોડવાને કારણે બિસ્માર થઈ પડી છે। જ્યારે આજે પાણી છોડવામાં આવ્યું તો કેનાલમાં ગાબડું પડતા આસપાસના હજારો એકર ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે ખેડૂતોમાં ભારે રોષની લાગણી ઊભી થઈ છે। બીજી તરફ ખેડૂતોના કપાસ તુવેરો જેવા પાકોને નુકસાન થવાની પણ ભીતિ છે। નર્મદા નિગમ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના પણ ખેડૂતો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે। કેનાલ સમારકામ બાબતે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જાણવા મળ્યું છે। ખેડૂતો પોતાની આપવીતિ કોને સંભળાવે તેવી સ્થિતિ ઊભી થઈ છે। ત્યારે કેનાલો અને ધારિયા કેનાલો વહેલી તકે રિપેર થાય અને ખેતી માટે પાણી મળી રહે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે। આપણે પોર માઇનરમાંથી સાઠો નવી વસાહતની માઇનર આપેલી છે, એની અંદર પાણી તો એ લોકોએ છોડવામાં આવેલું હતું, પણ તે છતાં એ લોકોએ આ જે ગાબડા છે ને એ અમુક ગાબડા પૂરણ કરે અમુક ના કરે, અને એના માટે કંઈક સાહેબને બી વિચારવું જોઈએ કે આ વસાહતવાળાને જીવવું, ખેતરને પાણી કેવી રીતે મળવું, અને ખેતરને પાકને પોષણ કેવી રીતે મળવો એ બી અમને બી વિચાર કરવો જોઈએ। અત્યાર સુધી અમારે પાણી મળેલ નથી, આ કેનાલ તૂટી ગઈ, આ કેનાલ તૂટી જ આજુબાજુ કોકના ખેતર આવ્યા તો એને અંદર ઊભો પાક તૈયાર થઈ ગયો, એ પાકને નુકસાન થયો, હવે એ પાકને સરકારને કંઈક નિયમ કરવાનો રહેશે। કયો પાકને નુકસાન થયું? વાલ છે, તુવેર છે, એ બે પાકને નુકસાન થયું।